હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ઈનો. તો ફ્રેન્ડ્સ, બજારમાં મળતા મોંઘા ઈનો કરતાં ઘરે જો તમે ઈનો બનાવશો ને તો બજારમાં તમને જે 10 રૂપિયાનું પેકેટ ઈનોનું મળે છે ને એ જ પેકેટ તમે માત્ર 1 રૂપિયામાં તૈયાર કરી શકશો. અને બનાવવાનો સમય માત્ર 5 મિનિટ. 5 મિનિટમાં બનાવી અને તમે 10થી 15 પેકેટ જેટલો ઈનો ઘરે બનાવી શકો છો. અને એ ઈનોનો ઉપયોગ કરી અને તમે ઘરે સોડા કે પછી ખમણ ઢોકળા બનાવી શકો છો. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ બજાર કરતાં સસ્તો, માત્ર 1 જ રૂપિયામાં 1 પેકેટ ઈનો. આજે આપણે બનાવીશું ઘરે ઈનો. તો બજારમાંથી પેકેટ લાવો ને એટલે ફ્રેન્ડ્સ તમને આ પેકેટ 10થી 12 રૂપિયાનું મળતું હોય છે. પણ ઘરે જો તમે ઈનો તૈયાર કરશો ને 1 પેકેટ જેટલો ઈનો માત્ર તમારે 2 રૂપિયામાં પડશે. તો ઈનો બનાવવા માટે આપણે માત્ર 3 સામગ્રીની જરૂર પડશે. એમાં પહેલી સામગ્રી છે લીંબુના ફૂલ, જેને સાઇટ્રિક એસિડ પણ કહેવામાં આવે છે. લીંબુના ફૂલ તમને કોઈ પણ જનરલ સ્ટોરમાં આરામથી મળી જશે. તો 2 ચમચી લીંબુના ફૂલ લેશું. બધું મેજરમેન્ટ તમને હું પરફેક્ટ જણાવીશ, જેથી તમે ઘરે ઈનો બનાવો ને તો તમારો ઈનો પણ બજાર જેવો જ તૈયાર થાય. તો 2 ચમચી આપણે લીંબુના ફૂલ લીધેલા છે. લીંબુના ફૂલ તમે જુઓ તો આ રીતે મોટી સાઇઝના હોય છે. તો લીંબુના ફૂલને આપણે ખાંડવાના છે. તો અત્યારે આપણે ખાંડની દસ્તામાં લીંબુના ફૂલ ખાંડી અને બારીક ભૂકો કરી લેશું. તમે ઈચ્છો તો મિક્સર જારમાં પણ પીસી શકો છો. પણ લીંબુના ફૂલને આ રીતે ખાંડતા બિલકુલ સમય નહીં લાગે, એકદમ ઝડપથી પાવડર તૈયાર થઈ જશે. અહીંયા લીંબુના ફૂલ ખાંડી લીધા છે અને આ રીતે બારીક ભૂકો કરી લીધો છે. ખાંડેલા લીંબુના ફૂલનો ભૂકો છે ને એ આપણે બાઉલમાં લઈ લેશું. આપણે 2 ચમચી લીંબુના ફૂલ લીધેલા જે ખાંડી અને આપણે બાઉલમાં લઈ લીધા છે. હવે એની સાથે ઉમેરશું આપણે ટાટાના સોડા, જે કુકિંગ સોડા આપણે ભજીયા કે ગાંઠિયા કે પછી ઢોકળામાં ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો ટાટાના સોડા પણ આપણે 2 ચમચી લેવાના છે. જે ચમચીના માપ પ્રમાણે તમે લીંબુના ફૂલ લો ને એ જ ચમચીના માપ પ્રમાણે આપણે આ સોડાનો ઉપયોગ કરશું. 2 ચમચી આપણે કુકિંગ સોડા ઉમેરશું. 2 ચમચી કુકિંગ સોડા લીધા, એની સાથે આપણે 2 ચમચી લેશું મીઠું. બધી જ સામગ્રી આપણે 2 ચમચી લીધેલી છે. બધું સરસ મિક્સ કરી લેશું. હવે આ ઈનોને આપણે ફ્લેવર આપવા માટે 1 પેકેટ તૈયાર છે જે ઈનોનું એ ઉમેરી દેશું. તમે ઈનોનું પેકેટ ઉમેર્યા વગર પણ તમે આ ઈનો ઉપયોગમાં લઈ શકો છો, પણ ફ્લેવર માટે આપણે 1 પેકેટ ઈનો ઉમેરી દેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે 1 પેકેટ ઈનોમાં માત્ર 1 નાની ચમચી જેટલો જ ઈનો પાવડર આવતો હોય છે. અને ઘરે તમે જો આ ઈનો બનાવો ને તો માત્ર તમે 10 રૂપિયામાં 10થી 12 ચમચી જેટલો ઈનો તૈયાર કરી શકો છો. અને આ ઈનો બજારના ઈનો જેટલો જ ઇફેક્ટિવ છે. આ ઈનોનો ઉપયોગ કરીને તમે ખમણ ઢોકળા 1 વખત બનાવજો, બજાર જેવા જ એકદમ સોફ્ટ અને સ્પોન્જી તમારા ઢોકળા તૈયાર થશે. તૈયાર કરેલો ઈનો આપણે કોઈ એરટાઇટ બોટલમાં ભરી લેવાનો. અહીંયા ઈનો મેં બોટલમાં ભરી દીધો છે. એરટાઇટ ડબ્બો લેવાનો, જેથી લાંબા સમય સુધી તમારો ઈનો બિલકુલ ખરાબ ના થાય. આ રીતે બોટલમાં ભરી અને ઈનો તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. હવે આ જ ઈનોનો ઉપયોગ કરી અને તમને સાદા પાણી સાથે સોડા બનાવીને બતાવું છું. 1 ગ્લાસ લેશું અને તૈયાર કરેલા ઈનોમાંથી આપણે અડધી ચમચી ઈનો ગ્લાસમાં ઉમેરશું. સાથે થોડો છાશ મસાલો ઉમેરશું. આ છાશ મસાલો મલ્ટીપર્પઝ છે. તમે છાશમાં, સોડામાં કે પછી ચાટમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. અને લીંબુ સોડા બનાવવાની છે તો અડધા લીંબુનો રસ ઉમેરશું અને એની સાથે ઠંડુ પાણી ઉમેરશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જેવા બજારથી તમે સોડા લાવો ને એ જ રીતના બબલ્સ અત્યારે આપણી આ તૈયાર કરેલી સોડામાં આવી રહ્યા છે. અને ફ્રેન્ડ્સ, ટેસ્ટ પણ તમે બજારથી સોડા લાવો ને એટલો જ સરસ આ ઈનોનો ઉપયોગ કરી અને સોડાનો આવે છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો ઘરે બનાવેલા ઈનોની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.